ઘરને આંગણે લગ્નથી ઉજળો પ્રસંગ આવતો જ નથી. હો, લગ્નનો જે પ્રસંગ છે એ અતિ ઉજળો હોય. સાહેબ, જસદણથી હરેશભાઈ મારે માનની પ્રતાપભાઈના બનેવી સાહેબ, એ પણ અહીંયા અમે અંદર મેળ્યા, મને કે અમને પોરહના પલાસ લે ભાઈ. અને હું તો ખરેખર આવા લગ્નના આયોજન જોઈ ને, આવા આયોજન આ ચાળી વર્ષ પહેલા પીણે એને આ ભાડ્યું થવું આપણે આયોજન કાંઈ. હું તો આ વરરાજાને કહું, તમે હું પૂન કિરાય છે આવા ખોરડે જન્મ છો સાહેબ. હે, આપણે બધા અહીંયા બેઠા છીએ, બધા આનંદમાં છીએ. બોલો, કેવા કેવા. અમે તો હમણાં સિંગાપુર એક લગ્નમાં ગયો ને ભાઈ, તો લગ્નનો પ્રોગ્રામ હતો ત્યાં, ને એવા એવો ભાઈ આખું ડેકોરેશન ફટાકડા એવા ફટાકડા ફૂટે તો વરઘોડિયા નામ લખાય દે. બોલો, વેવાઈનું નામ લખેલો તો ખુરદીન બધું ખુરી જાય પાછું. ફટાકડા એવા નીકળ્યા કામળિયા સાહેબ, કેવું કેવું બધું. અને આ ખરેખર આમ આનું કાંઈ વર્ણન ન થઈ શકે. જાણે એક રજવાડાની ઓહરીમાં, આમ તો જોકે રજવાડું જ છે પણ વાહે એવું મૂક્યું છે. પંદર વર્ષ પછી તમારે માતાજીની લાપસી કરવા નહીં જવું પડે, સીધે સીધું તમે ચોટીલા મેસેજ કરી દો એટલે મેસેજ આવી જાય, લાપસી પોગી ગઈ પેપ્સી મોકલો. લાપસી માતાજી જમી લે ને પેપ્સી પૂજારી પી જાય. આ એક મૂળ તત્વ એમ કહેવાય કે પ્રતાપભાઈ અહીંયા બધું ભેગું કર્યું છે. અને એમાંય જે સાહેબ અત્યારે શહેરમાં જે માણસો રહે છે અને એ જે ફેશનના ગીત બાયું બોલે, આપણને એમ થાય કે આ આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. ઓહો, એવા એવા ગીત લાવ્યા ભાઈ. અને પછી જે ઈ જે ગીતના ઉપાડ કરે કીર્તિભાઈ, આપણને તો એમ થાય કે આ ધનુર થઈ જવાનો આજ આપણને. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી 500 પર તું હિકો ન કરતા. હમણાં માલવા દે, હાલે હમણાં માલવા દે માઇક વાળા ભાઈ. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, એટલે હું હા ગમતે છે. આ ગીત કેવાય, કઠણાઈ કહેવાય. અરે, હમણાં મેં એક ગીત સાંભળ્યું, હાવ ફેશનનું ગીત. જેવા ફિલ્મના ગીત આવે એની પેલી લગ્ન ગીત બેનું બનાવી નાખે. હવે તો જેવું નવું ફિલ્મ આવે હાડીના નામે આવે. બોલો, એક જણો હાડીના શોરૂમ પાસે નીકળ્યો સ્કૂટર લઈને, ફર્સ્ટ ક્લાસ હાડીનો શોરૂમ, અને સાડીઓ બધી જોઈ ગયો. ત્યાં તો સ્કૂટરને ઘોડી ચડાવી નીચે ઉતર્યો, અને બહાર જેટલી શોમાં લટકતી હતી ને સાડીઓ, ઓલાને કહે આ બધી પેક કરાલ. પેક કર. દુકાનદારને છું, ભાઈ ભાઈ પેલું ઘરાગે કેવું આવ્યું, બધી હાડી પેક કરો એમ. બધી અહીંયા બહાર જેટલી શોમાં મૂકી બધી પેક કર. બોલે, બેગ ભર લીધી, હવે તક તારા તારા કબાટમાં મૂકી દે. કેમ? તક પાછળ તારી ભાભી હાલી આવે. બહાર આવું શોમાં મૂકી મૂકીને ઘરમાં ભડકા કરો છો? અહીંની રોજ નીકળું છું, જો એક બાર લટકતી ભાળીને તો તોલો તોડી નાખી. નહીતર હમણાં નવડાએ આઠડાને ઠપાટ મારી. નવ આંકી તો પૂર્ણાંક છે, અને આવી ભૂલ ન કરાય. નવથી મોટો કોઈ અંક નથી, અંકમાં બધાથી મોટો. અને એ મોટો હતો છતાં એણે આઠડાને ઠપાટ માર્યા, તેદુનો આઠડો વળી ગયો. આપણે ઘણા નથી કહેતા ફલાણો ભાઈ આઠડો વળી ગયો. એક ઠપાટ મૂકી આઠડાને, એટલે આઠે પૂછ્યું નવને કે ભાઈ મને માર્યો શું કામ તે? હે, તે મને માર્યો શું કામ? તક તું મારથી નાનો છું એટલે. એટલે આઠે કીધું કે નાનો હોય ને મરાય કે હા ઝપટ કરાય. મારે શું કરવાનું? તક તું નાનો ગોય છે. એટલે આઠડાએ સાતડાને ઠપાટ મારી, સાતડાએ છગડાને ઠપાટ મારી, છએ પાંચને, પાંચે ચારને, ચારે ત્રણે, ત્રણે બેને, અને બે જ્યારે એકને જ્યારે ઠપાટ મારી એકડાને, ત્યારે એકડો એટલું બોલ્યો કે એ બગડા, નાના મોટાનો ભેદભાવ રાખો કંઈક, મર્યાદા છે કે નહીં તારામાં? કેમ કે તે મને ઠપાટ મારી. ત્યારે એકડો બોલ્યો કે તું મારથી નાનો છો એટલે. ત્યારે એકડાએ કીધું કે હું તારથી નાનો છું એ તારો વહેમ છે. હે, કે હું તારથી નાનો છો એ તારો વહેમ છે. કઈ રીતે? કે ગાંડા તારું સર્જન કેમ છે મને ખબર છે, 1+1=2. તો હે બગડા, તું એમ કે ભાઈ એકડો શેમાંથી બન્યો એ કહી દે તો તું મારથી મોટો થા. તો બગડો હું કે આધ્યાત્મિક નો દીકરો થામાં નાનો અંકમાં શોધ ઝપટ કરી. હા,
છે. એકલાએ કીધું કે તો બગડાભાઈ મને કહો કે મારે શું કરવું, તાકે તમારાથી નાનો હોય ને ઝપટ કરો, ધ્યાન આપજો વાતમાં, તારથી નાનો હોય એટલે એકલાએ પૂછ્યું કે મને, અને જો તમે સાંભળી લ્યો, જે હંમેશા સરળ રહેતો હોય ને એને એનાથી કોઈ નાનો ન દેખાય. ભીષ્મ પિતાએ દુર્યોધનને બોલાવ્યા અને ધર્મરાજ યુધિષ્ઠિરને બોલાવ્યા, અને ધર્મરાજ યુધિષ્ઠિરને તેમ કીધું કે હે ધર્મરાજ, તમને 2 મહિના આપું, આ જગતમાંથી તમે 5 નબળી વ્યક્તિ ખરાબ વ્યક્તિને ગોતી આવો. ભીષ્મએ કીધું અને ધર્મરાજ ગયા, અને પછી દુર્યોધનને કીધું કે દુર્યોધન, તને પણ 2 મહિના આપું, તું દુનિયામાંથી 5 સારી વ્યક્તિને ગોતી આવ્યો. સાહેબ, 2 મહિને 2 મહિના થયા ને 2 પાછા આવ્યા, દુર્યોધનને એકે સારી વ્યક્તિ ન દેખાણી, અને કહેવાય ગયો ધર્મરાજ યુધિષ્ઠિરને એક પણ નબળી વ્યક્તિ ન દેખાણી. સાહેબ, પોતાની દ્રષ્ટિમાં ફેર છે. હા, બરોબર. ભગવાન કૃષ્ણ નીકળ્યા, સહદેવ બેઠેલા, એટલે સહદેવને ભગવાન, આજ આવી વાતો આવશે કારણ કે પ્રસંગ લગ્નનો છે ને, એમાં આજ ગીતા જયંતિ છે, આજ ભગવાન કૃષ્ણએ વિરાટ રૂપ દેખાડ્યું હતું. આજ અમારા બંને વરરાજા ભગવાન કૃષ્ણ જેવા લાગે છે, ભગવાન શ્યામ જેવા લાગે છે, એટલે એનું પણ આજે આપણે બધા છીએ એ પણ એમ કહેવાય કે એનું વિરાટ રૂપના દર્શન જ આવ્યા છે. સહદેવને ભગવાન કૃષ્ણએ કીધું કે હે સહદેવ, તું તો કેવડો જ્યોતિષ, તો તું મને એ કહે કે આ વર્ષે વરસાદ કેવો થશે. હવે ભગવાનને કૃષ્ણને કેમ કહેવું એને, એટલે સહદેવે કીધું ભગવાન આવું બધાને આમ જો આમ બધાને કહીએ કાંઈ તમને ન કહેવાય. ના ના, તમે સહદેવ બહુ મોટા જોશી છો, બહુ કીધું ત્યારે. હવે ભગવાન કૃષ્ણને તો સહદેવ કેમ કહે, એટલે કીધું પ્રભુ એક કામ કરો, કાલે કહીશ એમ કહીને સહદેવ છટકી ગયા. હા, જે નીંદર નહોતી આવતી સહદેવને, કાલ તો ભગવાનને કહેવું પડશે ને, મારે કરવું શું, નીંદર નહોતી આવતી ને, એટલે ભીમની નજર ગઈ. ભીમે કીધું કે સહદેવ હું પડખા ફેરફેર થયો પૂજા ને, એ કે મોટા ભાઈ ઊંઘ નથી આવતી. ત્યાં કેમ, ત્યાં ભગવાન કૃષ્ણએ મને પૂછ્યું કે વરસાદ કેવો થશે, આવતું વરસ કેવું જશે, એનું મને જોઈને કહો મારે નારાયણને કેમ કહેવું. એટલે ભગવાને આવું પૂછ્યું તો મને હવે નીંદર આવે કેમ, સવારમાં જવાબ દેવાનો. ભીમ કે અત્યારે હુઈ જાઉં હારે આવી. હવે જોશીને કામ આવે એવા ભાઈઓ એટલે ભૂકા કાઢ લાગે ને. સહદેવ હુઈ ગયા, સવારમાં 2 ભાઈ નાહી ધોઈ કમ્પ્લેટ થઈ અને ભગવાન કૃષ્ણ પાસે ગયા, એટલે ભગવાન કૃષ્ણ ઊભા થઈ ગયા. લે ભીમ, તું કેમ અત્યારમાં, તા કાને આરે આવ્યો, મારે કાંઈ કામ નથી. કે શું છે, શું તને, એ કે બીજું કાંઈ નથી તમને, આને આને કાલ શું પૂછ્યું તમે, કે વરસાદ કેવો થશે અને વરસ કેવું જશે એમ પૂછ્યું, અને એ જ્યોતિષ છે મને ન કહેવાય. અરે નારાયણ બધાને કહેવાય, પણ આ નાનો છે, બધા ભિહાઈ ગયો, આખી રાત હું તો નહોતો, મેં હુવડાવી દીધો એને, અત્યારે જગાડીને લાવ્યો છું, આને ન કહેવાય. આને તા કે ના ના ભીમ છે, તું એને એમ એવી રીતે કરીને તું એને છટકાવી માં, તા કે એવું છે પ્રભુ, કે હા, તો તમે એક કામ કરો, કેમ તાકું ઉભા રહ્યો, એમાં કબૂતર ઉડતું ઉડતું નીકળ્યું, એટલે ભીમે આવલું મારીને પકડી લીધું. ભીમે કબૂતર પકડીને વાહે હાથ લઈ ગયો ને આમ ઊભો રહ્યો. ભગવાન કૃષ્ણને કીધું કે પ્રભુ મને એ કહો કે આ કબૂતર જીવતું છે કે મરી ગયેલું. કૃષ્ણ હલવાણો બોલો, ભગવાનને થયું કે આને એમ કહું કે જીવતું, તો કઈ ભીમની ભી હું કઈ પારેવા ખમી કે, અને એમ કહું મરેલું તો આગળ જીવતું બારું કાઢે. અને ત્યારે ભગવાન કૃષ્ણે હસતા હસતા કીધું કે ભીમસેન, એ તો તારા હાથની વાત છે, જીવતું રાખું મારી નાખું. અને ત્યારે ભીમે કીધું કે ગોવિંદ, એ તારા હાથની વાત છે, તારે કેવા વરહ કરવાય એ સહદેવ ન કહી શકે. એમ એકલાએ કીધું કે હે બગડા, મને ખબર છે કે તારી ઉત્પત્તિ કેમ થઈ, 1 + 1 = 2, પણ હું કેમ બન્યો. તક ભાઈ એવું રહેવા ગયો, તું મારથી અંકમાં નાનો છો, તારે હવે ઝપટ કરવી હોય તો 0 છે, એ નાનું છે તારાથી, 0. કે 0 મારથી નાનો, હા. અરે ગાંડો થામાં, 0નું તો સર્જન છે. અને સતાય તું બગડા મને એમ કહેતો હો, નંબર 2 મને એમ તું કહેતો હો કે નાનાને મરાય તો ગાંડાઈ તારો વહેમ છે, નાનાને મરાય નહીં, નાનાને ભેગો લેવાય. હવે તું જો, મોટો હોય ને મરાય ને, નાનો હોય મોટાએ મારવો જોઈએ ને, નાનો હા દબાવાય, તો હવે હા ભાઈ એમ કરીને એકડાએ 0 જે હતો, 0 હતું એને પડખે લઈ લીધું. કેટલા થયા? 10 થયા ને.
પછી નવડેલી ઝપટ કરી સાલું. નવડો ભોઠો પડ્યો કે માળવા મેજ ઉપાડો લીધો ને અહીંયા થયું આ. અને પછી એકડાએ નવડાને કીધું કે નવડા ભાઈ, તમે આઠડાને ઠપાટ મારી એની કરતા આઠડાને પાહે લીધો હોત ને તો ગાંડા અઠાણું થઈ જાત. એમ નાનાને સાથે લઈને ચાલનારા એવા કોઈ વ્યક્તિ એટલે અમારે પ્રતાપભાઈ ખુમાણ. કેવા કેવા બાળકો સાહેબ એની સ્કૂલમાં ભણે છે, હે સનરાઈઝ સ્કૂલ. અને એ જે જે ભણેલા એમાં છે એ પણ કાંઈક ને કાંઈક પ્રગતિમાં. એ મિત્રો જ્યારે મળે પ્રોગ્રામમાં ત્યાં મિત્રો મળે તો સાહેબ પહેલો પરિચય એ આપે કે હું પ્રતાપ કાકાની સ્કૂલમાં ભણેલો છું, ઓળખો છો મને, હે સાહેબ કહેવાનો અર્થ. અને એ અહીંયા એણે વાક્ય જે લખ્યું છે એમના પિતાશ્રી માટે, પ્રતાપભાઈ બદ્રુબાપુ માટે જે લખ્યું છે કે પિતાજી તમે તો એક છો, અમે ભલે ગમે એટલો વિકાસ કર્યો, અમે બધા મીંડા છીએ, આગળ એકડો ન હોય તો મીંડાની કોઈ કિંમત ન રહે. પણ કહેવા ગયો સાહેબ એકડો હોય અને પાછા મીંડાઈ જો, આમ જો એકડાની પાછળ મળે ને લાગવા તો એકને દહ દહ ગણો કરે. બોલો એકડો એકલો હોય પણ કે એક મીંડું લાગે એટલે સીધા દહ, એની વાહે એક મીંડું લાગે એટલે સીધા હો, દહ દહ ગણું મળે કરવા હારા મીંડા હોય તો. હોની પાછળ એક મીંડું લાગે એટલે સીધા હજાર, એની વાહે એક મીંડું લાગે એટલે સીધા દહ હજાર, દહ દહ ગણું જ કરે. આ પ્રસંગ પણ કહેવા ગયો સાહેબ દસ ગણો પ્રસંગ ઉજળો કર્યો છે. એટલે જીવનમાં આનંદ મોજ આમાં ઘણીવાર શું થાય, થોડું ઘણું આપણે મૂળ સંશોધન થોડુંક આપણે આમ ઉતાવળ ન કરવી, થોડુંક સંશોધન કરવું. હા, એક ભાઈના પગ લીલા થતો, પગ લીલો થતો હતો તે ડૉક્ટર પાસે. અમુક ડૉક્ટરે ઉતાવળ આવ્યો આમથી આમ હોય ને આમ આમ કરી નાખો લે, પગ લીલો થતો હતો એટલે ડૉક્ટરને આવીને એટલું કીધું, ડૉક્ટર સાહેબ પગ હાવ લીલો સમ થઈ ગયો, હાવ જાણે કેળીનો થંભ હોય એવો લીલો થઈ ગયો. એટલે ડૉક્ટર તપાસે ને તો કાપી જ ન ખાય, લીલો થાય પછી કાપી ન ખાય, શરીર લીલું થાય ને આપણે એકચ્યુઅલી તકલીફમાં આવીએ તો ઓલો બિચારો ડરી ગયો કે તો ઉલાળી નાખો તો સાહેબ બસી તો જાય, બસી જ જાય, ઉલાળી નાખો. એક ઉલાળી નાખ્યો, પંદર દિવસ યાદ બીજો પીડ્યો લીલો થવા. ડૉક્ટર સાહેબ એવો ને એવો બીજો આજે એક પગ છે એ લીલો થાય છે, એ તો હું જોતો નથી. ઉલાળી નાખાય ડૉક્ટર કહે, બે ઉલાળી નાખ્યા, જયપુરના નાખ્યા પ્લાસ્ટિકના, પંદર દિવસ હતા એ જયપુરના પ્લાસ્ટિકના નાખ્યા એ મીડ્યા લીલા થવા. કે ડોક્ટર સાહેબ આ ઓલા પ્લાસ્ટિકના નાખ્યા એ લીલા થાય. ડોક્ટર કે તો હવે તપાસ કરવી જોઈએ, પહેલા કરી હોય તો હું બાપુજીનું જાતું, પછી તપાસ કરીને માણકુભાઈ પછી ખબર પડી કે જે લુંગી પહેરતો હતો ને એનો કલર જાતો હતો. ઓહો હો હો, એક કલરે આને તો કરી દીધો હરખો. જો તમે પવનની એક સરખી લહેર આવતી હોય સાહેબ અને વૈશાખ મહિનામાં વાડી એમ કહેવાય કે આંબા હેઠે ગામે, મોજ મારે મુરે મોજ મારે મોજ મારે મોજ મારે મુરે મોજ મારે મોજ મારે. કી રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા આવા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. રૂડાઈ લાગે આમ વરરા જાય. અમુકને તો ત્રણી દિન અગર હળદરમાં રાખો તો માઇન્ડ થોડાક તગે, બાકી શારદી તો હળદર કાળી થાય, બાકી વરરાજામ ફેરફાર ન થાય. એક વરરાજો ફેરા ફરતો હતો ને, આ બધા જે જે ફેરા ફેરાય બધાને ખબર છે. પા ફેરો ફરો ને, પા એટલે ખેતર પાળ આવે, પા ફેરો એ અડધો નહીં, ખાલી આમ થોડાક આગળ વધો એટલે ખેતરપાળ આવે. અને ત્યાં વરરાજાને અંગૂઠો અડાડવાનો આવે,
ભાઈ એક જગ્યાએ ગોર બાબા ખેતર પાળ મુકતા જ ભૂલી ગયા હતા. તો કોકે પૂછ્યું, ગોર બાબા અણવરને બધી ખબર હોય? અણવર કીધું, ખેતરપાળ કેમ નથી? અરે ક્યાં બધા થોડા નવીરા હોય, તમે ફેરા ફરી જાઓ ને. ખેતરપાળ પાસે પગ્યા ને ગોર બાપા આપણા ગામડાના દેશી ઘી ખાઈ ગયેલા. ઓમ શુભ લગ્ન મંડપ જય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આવ્યો ગોર દાદા, 100 રૂપિયા તમારો અંગૂઠો ડાળી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો ડાળો પડે કે આવ્યો બીજા હો, પણ મુદ્દો રહેવા જો. ગોર દાદા કે વિધિ વિધિ તા કે વિધિ ના આવાદણા થવામાં આવ્યો બીજા 200. ગોર દાદા કે સોખવટ કરો. ઓલા કે સોખવટ કરવા જેવું છે નહીં, કામ કરવા જેવું છે અત્યારે. ગોર દાદા થોડાક વધારે જાડી સાંભળી, ઈ જે હતા ઈ સોખવટ કરવી પડે બાપા, સોખવટ બીજી કાંઈ નથી. આવ્યો બીજા હો, પણ મુદ્દો રહેવા જો. તક નહીં, સોખવટ કરો બાપા, ખેતરપાળના ગોઠવડાયો કે આગળ હલાય નહીં બાપા. પછી ઓલા અણવરે કીધું કે અમે વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? અરે પણ સે હું તક અંગૂઠો જ નથી, લે મૂળ મુદ્દો જ નહોતો. બોલો અરે એક જગ્યાએ લગ્નમાં ગયા ને, હવે તમે કોઈ બાયુના ગળાય બેહી ગયેલા ને જે બહેંધ ગળે જે ગીત ગાચ્યું છો ને એમાંય ફેશન ના, ઓ હો એક તો આમ બેઠેલો આમ અને ગળા હાવ બેહી ગયેલા, બોળ કરી કરીને ગાયો. ફૂલાનો તે ગજારો ને ગજારામાં મોતી, માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરામ મોતી, માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે હવે ઓલી માંડવા પક્ષની બાયુ સાંભળી ગયું, એ તે વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયેલું, એ પાછું પડે. અને એને હામો ઉપાડ કર્યો, આ ગીત સાંભળી ગયું ને, હામો ઉપાડ કર્યો. ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેન ને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. લે આને આને ગીત કયો તમે સાહેબ? સાહેબ ગીત ગીત છે, કેવા ગયો? પેલા બળદગાડામાં જાનું જાતિ બાપ આલી જાનું હવાલના પોરમાં એમ કેવાય કે હજી જો આગળ આગલી રાતે ફૂલેકું હોય, ફૂલેકું હોય ને ત્યારે મોટી ઉંમરની માવુ એમ કે દીકરીઓ અમુક દીકરીઓ જો હુઈ જાય, જો કાલ માંડવામાં ગીત ગાવા પડશે. અને એમાં પરોઢિયું થઈ જાય અને આપણી મોટી ઉંમરની માવડીઓ જાગતી હોય, પ્રભાતનો પોર હોય, આખી રાત ફૂલેકું ગામમાં ફેર્યું હોય, ઠાકર મંદિરે સળુકો ગવાય, એ ઘોડલાની ઘમસાણ્યું ઘોડા રમાડ્યા હોય, ઢોલ એવા વગડાવ્યા હોય. હવે તો પતરાના ઢોલ આવી ગયા ને, તેમ કઈ બોલ, ઓલા લાકડાના જે ઢોલ હતા સાહેબ, અને એમાંય ગામડામાં ટીંઢોરના મકાન મેં જોયું છે, માણ્યું છે, કાને હાંભળ્યું છે, પસવાડેલી ઢોલ વાગતા વાગતા નીકળે એટલે અભરાઈએ વાસણ ખખડતા હતા સાહેબ, અને ઢોલીમાં એવા જોમ ઢોલ એવા. અને પ્રભાતના પોરમાં સાહેબ ધોળ ગવાતો હતો, પ્રભાતિયું સૂરજ ઉગ્યો રે સરોવરિયાની પાળ કેવાન લા એ ભલે વાયાજી રે સુતા જાગો રે રાણી રાધી કાનાકંઠ કેવાન લા એ ભલે વાયાજી રે. સાહેબ આ ગીતની મજા હતી, અને એવા ગીતો હજી આપણે હચવાના છે. હું તો બેનું દીકરીઓને કહું, મોટી ઉંમરની માવડીઓ બેઠ્યું છે ને, ત્યાં જૂના ગીત લેવાય તો લઈ લેજો, જે આપણા સમાજમાં ખાસ ગવાતા હોય. હવે તો સરળ થઈ ગયું છે, મોબાઈલમાં રેકોર્ડિંગ કરી શકો, નહીતર જેમ સાચું હોનું નહીં મળે ને એમ કહેવા ગયો, જૂના ગીત નહીં મળે.
પણ એવા જ ક્યાંક ગીતો, એવી જ ક્યાંક ભજનની લહેર, એવા જ પાછી ગઝલો, અને આ પ્રસંગને શોભે એવો કોઈ આજ કલાકાર પણ આપણને મળ્યો છે. ભાઈ કીર્તિદાનને ફરીવાર વિનંતી કરું કે આવો મારો બાપલ્યો એની લહેર લઈને આવે. ભાઈ શ્રી કીર્તિદાન ગઢવી, જોરદાર તાળીના ગળાથી આપણે વધારે ભાઈ શ્રી કીર્તિદાન ગઢવી.